આજે મેં બોર્ડ ઉપર થોડા પ્રશ્નો લખેલા છે જે લાસ્ટ ટાઈમ બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષા લેવાઈ જે રદ થઈ ગઈ, બરાબર? તો એના પ્રશ્નો મેં અમુક લખ્યા છે, જેટલું બોર્ડ ઉપર આવી શક્યું છે એટલું મેં લખ્યું છે, બરાબર? જો કે પ્રશ્નો આનાથી બીજા છે અને આપણે પાછળ જોઈશું, પણ અહીંયા જેટલા આવે એટલા મેં લખ્યા છે. તો એનું સોલ્યુશન કરાવું, કારણ કે જવાબ તો તમને ખબર જ છે, પણ કયો જવાબ કેમ આવે એ ઘણા પ્રશ્ન છે. તો અહીંયા બરોબર ધ્યાન રાખશો તો જવાબ તમને ખબર પડી જશે, કયા ચેપ્ટરમાંથી પૂછાયો છે એ પણ ખ્યાલ હોવો જોઈએ, બરાબર? તો અહીંયા પહેલા પ્રશ્નથી આપણે શરૂઆત કરીએ છીએ. જુઓ તો પહેલો પ્રશ્ન શું છે? Rama and not you ખાલી જગ્યા won the prize, બરાબર? હવે અહીંયા આપણે કેવા ઓપ્શન આપ્યા છે? જુઓ have, had, didn't અને will. હવે અહીંયા આપણે શું કરવાનું? મોટા ભાગના છોકરા શું કરશે, બરાબર? આ યુ આપે છે ને, યુ એટલે યુ ને જોઈને હેવ લખશે, કારણ કે ખાલી જગ્યા નજીકનો કરતા યુ છે, યુ ને જોઈને હેવ લખશે, બરાબર? પણ અહીંયા આપણે એ રીતે નથી જોવાનું. હેવ લખીને આવો તો ખોટું પડે આમાં, બરાબર ને? બિલકુલ રોંગ આન્સર છે હેવ. તો આ સવાલ ક્યાંથી પૂછાયો એની હું ચર્ચા કરી દઉં પહેલા. આ સવાલ છે ને એ સબ્જેક્ટ વર્ડ એગ્રીમેન્ટ ચેપ્ટર આવે છે, મેં મારી ચોપડીમાં લખ્યું છે, બરાબર? એ ચેપ્ટરમાંથી ઘણા બધા સવાલ લાસ્ટ ટાઈમ જે બિન સચિવાલય ક્લાર્કની એક્ઝામ ગઈ એમાં પૂછેલા છે, બરાબર? એમાં પૂછેલા છે ઘણા બધા પ્રશ્નો, એટલે એ ચેપ્ટરમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો છે. ચેપ્ટરનું નામ હું શું બોલ્યો? સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ. એટલે સબ્જેક્ટ વર્ડ એગ્રીમેન્ટ એટલે શું? કર્તા અને ક્રિયાપદનું એગ્રીમેન્ટ થાય, એટલે કર્તા સાથે ક્રિયાપદ એગ્રી થાય, એને સબ્જેક્ટ વર્ડ એગ્રીમેન્ટ કહેવાય. ઘણી વખત સબ્જેક્ટ વર્ડ કોન્કોર્ડ પણ લખેલું હોય છે. હવે કેવી રીતે? જેમ કે આ રીતે અહીંયા એક વાક્ય છે, આપણે જસ્ટ લખીએ he are. હવે he સાથે આર લખીએ તો યોગ્ય છે? ના, he સાથે is આવશે. કોઈ બી તમે લખો, જેમ કે he is a doctor લખો, બરાબર? he is a doctor, તો આ સાચું વાક્ય છે. પણ he are a doctor લખો તો આ પહેલું વાક્ય છે, he are a doctor. તો આ વાક્ય બી ખોટું પડે. કેમ ખોટું પડે? કારણ કે સબ્જેક્ટ અને વર્બને એગ્રીમેન્ટ થતું નથી. સબ્જેક્ટ સાથે અહીંયા વર્બ સાથે સબ્જેક્ટ મેળ નથી ખાતું, અથવા બીજી રીતે કહી શકાય કે ક્રિયાપદ સાથે કર્તા મેળ નથી ખાતું, બરાબર? તો અહીંયા આ વાક્ય રોંગ બનાવશે, બરાબર? ખોટું. અને નીચેનું સાચું છે ભાઈ, કારણ કે he સાથે is આવે, એટલે આ વાક્ય સાચું વાક્ય છે. એટલે આને સબ્જેક્ટ વર્ડ એગ્રીમેન્ટ કહેવાય, બરાબર? બસ એ રીતે આપણે અહીંયા જોવાનું છે. રામા and not you ખાલી જગ્યા won the race. તો આમાં કર્તા કયો જોવાનો? પ્રથમ કર્તા પ્રમાણે મુકાય. હા, રામાને જોઈને આપણે આમાં જવાબ શું લખીશું? ભાઈ had. ધ્યાન રાખજો, કયો આન્સર આવશે? had જવાબ મૂકીશું. ધ્યાન રાખો, કારણ કે આપણે કોને જોઈને જવાબ લખવાનો છે? રામાને જોઈને આપણે had લખીશું. યુ ને જોઈને તો have આવે, પણ યુ ને નથી જોવાનું. નિયમ શું છે હું તમને કહું, ધ્યાન રાખો. નિયમ કયો છે? અમુક પ્રકારના એવા શબ્દ સમૂહ છે કે જેનો જો ઉપયોગ કર્યો હોય તો એમાં પ્રથમ કર્તા પ્રમાણે ક્રિયાપદ મુકાય છે, બરાબર? એવા શબ્દો કે શબ્દ સમૂહ, અહીંયા શબ્દ સમૂહ કોઈ વાર શબ્દ પણ હોય, પણ એ છે એના આધારે આપણે આમાં જવાબ લખીએ છીએ. એટલે પ્રથમ કર્તા એમાં જોવાનું છે. તો એવા કયા છે? તો અહીંયા જુઓ, as well as, with, together with, along with, in addition to, besides, no less than, except, and not. આનાથી બે કર્તા જોડાયેલા હોય ને તો ક્રિયાપદ હંમેશા પ્રથમ કર્તા પ્રમાણે આવે. કયા? as well as, with, together with, along with, in addition to, besides, no less than, except અને and not, બરાબર? તો એનાથી જોડાયેલા હોય બે કર્તા. અહીંયા આપણે આમાંથી કયું આવ્યું છે? મેં લખ્યું છે આનો પણ એમાં ઉલ્લેખ છે, જેમ કે and not. જો આ and not આવે ને, બસ આમાં આ બિન સચિવાલય ક્લાસમાં and not થી બે કર્તા જોયા. કર્તા નંબર 1 રામા અને કર્તા નંબર 2 યુ, બરાબર? તો આ and not થી જોડી છે, આ બે કર્તાઓને and not થી જોડ્યા, એટલે ક્રિયાપદ હંમેશા પ્રથમ કર્તા પ્રમાણે આવે. એટલે જવાબ શું થાય ભાઈ? મેં અહીંયા બોક્સ બનાવી, had જવાબ આવે, બરાબર? ઓકે, તો આ એટલા માટે ખાસ લખ્યું હતું, મેં પહેલા અહીંયા નોંધ કરી દીધી ભાઈ, બરાબર? તો આ ધ્યાન રાખવાનું છે, તમારે યાદ રાખવાનું છે ખાસ. હવે બીજી ખાલી જગ્યા તરફ આપણે મૂવ કરીએ છીએ, ધ્યાન રાખજો. બીજી ખાલી જગ્યા શું છે જોઈએ? A black
and white cow ખાલી જગ્યા grazing in the field now. હવે અહીંયા આ સવાલ પણ ભાઈ સબ્જેક્ટ વર્ડ એગ્રીમેન્ટ ચેપ્ટર માંથી લીધેલો છે બરાબર એમાં જ આવે આ બીજો સવાલ પણ એમાં જ આવે એક ચેપ્ટર માંથી આ બીજો સવાલ બરાબર એ બ્લેક એન્ડ વ્હાઇટ કાઉ ખાલી જગ્યા grazing in the field now. હવે અહીંયા ઘણા વિદ્યાર્થીઓ શું કર્યું છે ભાઈ બે ગાય ગણીને બે ગાયો છે એક કાળી છે ને એક સફેદ છે એમ કરીને ઘણાએ આલ લખ્યું છે ખોટું કર્યા અહીંયા ગાય એક જ છે ભાઈ બે નથી ગાય એક છે જુઓ એક જ ગાય જે બ્લેક છે ને વ્હાઇટ છે કારણ કે આનો અર્થ એવો થાય એ બ્લેક એન્ડ વ્હાઇટ કાઉ એટલે એક જ ગાય જેમાં બ્લેક કલર છે ને વ્હાઇટ કલર છે વ્હાઇટ કલર અને બ્લેક કલર ધરાવતી એક જ ગાય છે એટલે એક ગાયનું સૂચન થાય એટલે આપણે જવાબ અહીંયા શું લખીશું ભાઈ જો એક વચન છે એક ગાય છે એટલે આર અને વેર તો આવશે ને આ બે તો ગયા વાત રહી વોઝ અને ઇઝ ની હવે નાઉ ડિસાઈડ કરશે ભાઈ નાઉ આપ્યું છે નાઉ વર્તમાન કાળ બતાવે એટલે વોઝ એ નહીં આવે કારણ કે વોઝ ભૂતકાળ બતાવે એટલે એક રહ્યો ઓપ્શન આ અને આ જવાબ છે ભાઈ ધીસ ઇઝ ધ આન્સર બરાબર ઇઝ શું છે જવાબ છે બરાબર જુઓ એ બ્લેક એન્ડ વ્હાઇટ કાઉ ઇઝ ગ્રેઝિંગ in the field આમાં શું આવે is આવે બરાબર એ બ્લેક એન્ડ વ્હાઇટ કાઉ is grazing in the field now. ઓકે એક જ ગાય ગણવાની છે બે ગાય ક્યારે આવી જુઓ કેવી રીતે હોય એ બ્લેક એન્ડ એ વ્હાઇટ અહીંયા પાછો બીજો આર્ટિકલ એ કર્યો હોય તો બે ગાય થાય તો પછી જુદી વસ્તુ હતી આ બરાબર તો પછી આ આવે હા એ બ્લેક એન્ડ એ વ્હાઇટ કાઉ તો પછી આ આવે કારણ કે નાઉ છે વેર તો આવશે ને બરાબર પછી આ આવે પણ અહીંયા એક જ ગાય છે જે એક જ ગાય છે કાળી છે ને સફેદ છે બરાબર તો એક ગાયનું સૂચન થાય છે એટલે આપણે અહીંયા is નો પ્રયોગ કરીશું બરાબર ને તો આ પણ સબ્જેક્ટ વર્ડ એગ્રીમેન્ટ માંથી લીધેલો સવાલ છે બંને સવાલ પહેલામાં આપણે શું કહ્યું કે હેઝ ધ્યાન રાખજો હેઝ બીજામાં is અચ્છા હવે ત્રીજી ખાલી જગ્યા બરાબર ધ્યાન રાખજો he showed ખાલી જગ્યા mercy એટલે દયા to the vanquished એટલે પરાજિત જે લોકો હારી ગયા છે પરાજિત and killed them છે છેલ્લે આ THEM છે killed them તેઓને મારી નાખ્યા હવે શું કર્યું છે ભાઈ દયા કેવી બતાવી છે નથી બતાવી કારણ કે મારી નાખ્યા છે બીજો દયા બતાવી હોય તો મારી ના નાખ્યા પણ અહીંયા મારી નાખ્યા છે એટલે દયા નથી બતાવી એટલે નકાર ભાવ ઉત્પન્ન થયો ભાઈ તો હવે શું આવે તો વિચારો અને એક નિયમ કહી દઉં ખાસ ધ્યાન રાખો કે લિટર એ લિટર ફ્યુ અને એ ફ્યુ આનો એક નિયમ કહી દઉં છું ધ્યાન રાખજો શું નિયમ છે આને ધ્યાનમાં રાખશો તો ખાલી જગ્યા ખોટી નહીં પડે જો લિટર અને એ લિટર હંમેશા જથ્થાવાચક નામ આગળ આવે જેમ કે વોટર મિલ્ક સુગર સોલ્ટ એવા જથ્થાવાચક નામ છે એની આગળ લિટર એ લિટર આવે જ્યારે ફ્યુ અને એ ફ્યુ હંમેશા ગણી શકાય એવા નામ આગળ આવે સંખ્યાવાચક નામ આગળ જેમ કે ટ્રીઝ બોયઝ ગર્લ્સ ટીચર્સ ગણી શકાય એવા નામ આગળ ફ્યુ એ ફ્યુ આવે અહીંયા તમે જુઓ મર્સીની વાત છે મર્સી એટલે શું દયા દયાને ગણી શકાય બે દયા ચાર દયા પાંચ દયા એવું કહેવાય એવું ના કહેવાય એટલે આ બેની તો વાત ગઈ એ ફ્યુ અને એ ફ્યુ તો આવશે વાત શોર્ટ થઈ ગઈ કદાચ ફ્યુ આપેલું હોય તો એ પણ ના કારણ કે કોઈ મર્સીને ગણી ના શકાય એટલે આ તો એક વિકલ્પ ગયો હવે આપણી પાસે ત્રણ વિકલ્પ રહ્યા છે બરાબર ત્રણ વિકલ્પમાં ભાઈ અહીંયા ધ લિટર તો આવશે કારણ કે ધ લિટર આખી વસ્તુ અલગ છે લખવા માટે ધ લિટર કેવો અર્થ આપે અમુક ચોક્કસ પ્રમાણ છે તે જે ચોક્કસ પ્રમાણ છે કોઈ નિશ્ચિત જથ્થો હોય એમાં ધ લિટર આવે એ રીતે ધ ફ્યુ કોઈ નિશ્ચિત સંખ્યા હોય એમાં ધ ફ્યુ આવે એ અલગ છે આખો ટોપિક પણ અહીંયા બે રહ્યા આવે લિટર અને એ લિટર અને લિટર આ બેમાંથી શું લખવું ભાઈ હવે મેં આગળ વાત કરી ભાઈ તમને કે જો આ બેમાં જો હકારનો ભાગ હોય હકાર તો આર્ટિકલ વાળું આવે અને જો નકારનો ભાગ હોય તો આર્ટિકલ વગરનું આવે ફ્યુ અને એ ફ્યુ માં એવું જો આ એમાં નકાર ભાગ હોય તો ફ્યુ આવે અને જો હકાર ભાગ હોય તો એ ફ્યુ આવે બરાબર હવે અહીંયા બે રહ્યા છે લિટર અને એ લિટર તો જોઈએ ભાઈ દયા બતાવી હોય અહીંયા થોડી તો પછી એ લિટર આવે પણ દયા નથી બતાવી નકાર ભાગ છે જુઓ ખાસ જગ્યામાં
બિલકુલ નેગેટિવ ભાગ છે. હી શોડ તેને બતાવ્યું શું દયા, બરોબર? કેવી દયા બતાવી જો તો વાક્ય પરથી ખબર પડી જાય. ધ વેન્ક્વિશ્ડ, વેન્ક્વિશ્ડ એટલે પરાજિત થયેલા લોકો તરતર, બરોબર? એન્ડ કિલ્ડ ધેમ. હવે ભાઈ અમને મારી નાખ્યા છે, મારી નાખ્યા છે, દયા ના બતાવી હોય એટલે નકાર ભાગ થયો એટલે શું આવે? જવાબ આવે આ લીટર. લીટર ઇઝ ધ આન્સર. એટલે ખાલી જગ્યામાં શું લખીશું આપણે? લીટર. બરાબર? એ લીટર ને, કારણ કે એ લીટર શું હોય? દયા બતાવી હોય તો એ લીટર આવે, પણ દયા બતાવી જ નથી. અને જો બતાવી હોય તો બી આ મારી નાખવાની ક્રિયા કરે? ના કરે, બરાબર? પણ મારી નાખ્યા છે એટલે દયા બતાવી નથી, નેગેટિવ મીનિંગ છે એટલે આપણે લીટર લખ્યું, બરાબર ને? તો એ રીતે છે. બહુ સહેલા સવાલ છે જો સમજો તો, બરાબર ને? પણ સમજવું પડે, આની અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ તો ખાલી જગ્યા આવે. અચ્છા, હવે આપણે આગળ જઈએ છે ત્યાંથી. The jury divided in their opinion in the last meeting. The jury divided in their opinion in the last meeting. ધ્યાન રાખજો કે અહીંયા jury એટલે એક શું છે? કલેક્ટિવ નામ છે, સમૂહવાચક નામ છે, એક વકીલોનો સમૂહ, બરોબર? જ્યુરી, બરોબર ને? જ્યુરીનો એક અર્થ થાય કે પંચ. જ્યુરી એટલે શું? પંચ. આ ધ્યાન રાખજો, આ ગુજરાતી છે. જ્યુરીને શું કહેવાય? પંચ કહેવાય, બરોબર? વકીલોનો સમૂહ, પંચ, ધ જ્યુરી. ખાલી જગ્યા ડિવાઇડેડ ઇન ધેર ઓપિનિયન ઇન ધ લાસ્ટ મીટિંગ. લાસ્ટ મીટિંગ લખે છે, ભૂતકાળ બતાવે છે. એટલે ભૂતકાળ બતાવે છે એટલે આર અને ઇઝ તો નહીં થાય. આ વસ્તુ નિશ્ચિત થઈ ગઈ. કારણ કે લાસ્ટ મીટિંગ આપી છે ગઈ મીટિંગમાં. ગઈ મીટિંગમાં મીટિંગ ઓલરેડી પાસ થઈ ગઈ છે. એટલે લાસ્ટ મીટિંગ લખે છે એટલે આર અને ઇઝ તો નહીં જાય. બે વિકલ્પ રહ્યા, વોઝ અને બે, બરાબર? હવે જુઓ શું વાત છે, સમજો કે જ્યુરી જે છે એ એમના ઓપિનિયનમાં બધા અલગ અલગ છે, એક નહીં. બધાનો નિર્ણય એક નથી, એક જૂથ નથી. એટલે નિર્ણય બધાના અલગ અલગ છે. એટલે શું લખાય ભાઈ? અલગ અલગ નિર્ણય હોય તો, કારણ કે જ્યુરીમાં બધા શું કે વકીલોનો સમૂહ હોય એ જુદા જુદા નિર્ણયો પર છે. કોઈ કે આમ કરો, કોઈ કે તેમ કરો, કોઈ કે આમ કરો, કોઈ બધા જુદું જુદું બોલે. એટલે એમના નિર્ણયમાં ડિવાઇડેડ થઈ ગયા, વિભાજિત થઈ ગયા. બધાના નિર્ણયો અલગ અલગ છે, બરાબર? હવે નિર્ણય ઓપિનિયન્સ લખ્યું છે, જો અભિપ્રાય, કેમ? કારણ કે બધાના નિર્ણયો અલગ અલગ છે, અભિપ્રાયો અલગ અલગ છે. એટલે ભાઈ આપણે આમાં શું મૂકીશું? વેર મૂકીશું, કારણ કે એકમાં નથી. તો ધ જ્યુરી વેર ડિવાઇડેડ, બરાબર? તમને થાય કે આ સાહેબ જ્યુરી તો કલેક્ટિવ નામ છે, સાથે વોઝ ના વોઝ આવી શકે ભાઈ, પણ અહીંયા ઓપિનિયનમાં અલગ અલગ છે, બધા ડિવાઇડ થઈ ગયા છે, વિભાજિત થઈ ગયા છે. એટલે વેર યોગ્ય છે. વર્તમાન કાળ હોય, બરોબર, તો આર પણ આવે. હા, પણ અહીંયા લાસ્ટ મીટિંગ લખી દીધું છે એટલે આર ના આવે, બરોબર? બાકી વર્તમાન કાળમાં હોય તો આર પણ આવે, બરોબર? પણ અહીંયા લાસ્ટ મીટિંગ લખી છે એટલે વેર ઇઝ ધ રાઈટ આન્સર. ટૂંકમાં આ ખાલી જગ્યા મુજબ વેર આવે, બરોબર? આ રીતે પૂછેલું હોય તો અહીંયા વેર ઇઝ ધ રાઈટ આન્સર. The jury were divided in their opinion in the last meeting, બરોબર? તો આ રીતે છે. અહીંયા આ જે ખાલી જગ્યા છે ભાઈ એ પણ આપણે સબ્જેક્ટ વર્ડ એગ્રીમેન્ટ માં ગણી શકાય, કારણ કે એમાં આવે છે નિયમ એવો, બરોબર? એટલે આ સબ્જેક્ટ વર્ડ એગ્રીમેન્ટ માંથી લીધેલી ખાલી જગ્યા શું? 1 2 અને આ ચોથી ખાલી જગ્યા આ સબ્જેક્ટ વર્ડ એગ્રીમેન્ટ માંથી લીધેલી છે, બરોબર? તો એ ધ્યાન રાખો. એટલે બહુ જ મહત્વનું ચેપ્ટર છે સબ્જેક્ટ વર્ડ એગ્રીમેન્ટ. અહીંયા 5 નંબરની ખાલી જગ્યા આપણે જોઈએ. he has few gray ખાલી જગ્યા in his beard. હવે beard એટલે શું? beard એટલે દાઢી, બરોબર? beard નો અર્થ શું થાય? દાઢી. કેવું છે, કયું છે શું ભાઈ? he has few gray hairs in his beard. એટલે કહ્યું છે શું ભાઈ? તેની દાઢીમાં થોડા કલર, ખૂબ થોડા, એમ કે ગ્રે એટલે ભૂખરા વાળ છે, એમ કહેવાનો અર્થ છે ભાઈ. પણ અહીંયા ફ્યુ તો નકાર અર્થ આપે, એકય નથી એમ કહેવાય. કારણ કે એ ફ્યુ લખ્યું હોય ને, એ ફ્યુ કદાચ એ ફ્યુ હોય ભાઈ તો થોડા થોડા અહીંયા ગ્રે વાળ હોય, ભૂખરા વાળ હોય, એ ફ્યુ લખ્યું હતું. પણ ફ્યુ આવે છે ભાઈ, ફ્યુ આવે એટલે એકય ના, ફ્યુ તો બિલકુલ નકાર અર્થ આપે. હું એમ કહું there is little water in the glass. ગ્લાસમાં લિટલ વોટર છે, આર્ટિકલ વગર મૂકું છું એટલે થોડું એ ના. પણ હું એમ બોલું there is a little water in the glass, તો થોડું પણ હોય, બરાબર? there are few boys in the class.
વર્ગમાં few boys છે, આર્ટિકલ વગરનો, એટલે એકે છોકરું ના, પણ હું એમ બોલું there is a few boy in the class, એટલે થોડા પણ હોય, બરાબર? તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે, બરાબર ને? a few હકાર અર્થ આપે, few નકાર અર્થ આપે. હવે અહીંયા શું લખ્યું છે? he has few gray in his beard, બરાબર? હવે ભાઈ few સાથે અને a few સાથે કોઈ દિવસ એક વચનનું નામ આવે નહીં, બહુવચનનું જ આવે. હા, few boy કદી ના લખાય, few boys લખાય. a few boy કદી ના લખાય, a few boys લખાય. નામ બહુવચન આવે તો બહુવચન કયું છે બી આમાં? બરાબર? જુઓ hair તો એક વચન છે, એટલે સીધું આમાં શું આવશે? has. બરાબર? has. તો he has few gray hairs. Hairs is the right answer. બરાબર? he had few gray hairs in his beard. બરાબર? એટલે અહીંયા જે રીતે છે એ વાક્યમાં અર્થ એવો છે કે તેની દાઢીમાં એક પણ ભૂખરો વાળ નથી, કારણ કે few નકાર અર્થ આપે. હા, બિલકુલ નેગેટિવ અર્થ આપે. બરાબર? એ few હોય તો થોડા પણ હોય, પણ few માં તો એકે ના. બરાબર? એટલે અહીંયા આપણે શું લખીશું કે સાચો આન્સર has. ચલો નાઉ આપણે આગળની ખાલી છઠ્ઠી ખાલી જગ્યા તરફ મૂવ કરીએ. ચેન્જ ઇનટુ ઇનડાયરેક્ટ સ્પીચ. ચેન્જ ઇનટુ ઇનડાયરેક્ટ સ્પીચ. ઇનડાયરેક્ટ સ્પીચમાં વાક્યને ટર્ન કરવા છે. બધા ભાઈ મીન્સ અત્યારે ક્લાસમાં પૂછાયેલા છે આ પ્રશ્નો, એ જ મેં લીધા છે, કોઈ બીજો લખેલો નથી. પેપરના આ સવાલ છે, બરાબર? હજુ બીજા બાકી છે, એ આપણે જોઈશું પાછળથી. અચ્છા, હવે અહીંયા ચેન્જ ઇનટુ ઇનડાયરેક્ટ સ્પીચ. ઇનડાયરેક્ટ સ્પીચમાં વાક્યને ટર્ન કરવા છે. જો ભાઈ ઇનડાયરેક્ટ સ્પીચ કોઈ નાનું ચેપ્ટર નથી, ખ્યાલ આવે? ઇનડાયરેક્ટ સ્પીચમાં આપણે ચલાવીએ તો શરૂઆતથી આપણે જોઈએ તો રિપોર્ટિંગ વર્બ વર્તમાન કાળમાં હોય ત્યારે કેવા ચેન્જ થાય, બરાબર? ત્યાંથી લઈને રિપોર્ટિંગ વર્બ ભૂતકાળમાં આવે ત્યારે કયા પરિવર્તન થાય, એના પછી શબ્દોમાં કેવું પરિવર્તન આવે. રિપોર્ટિંગ વર્બ ભૂતકાળમાં હોય એટલે શબ્દોમાં પરિવર્તન, જેમ કે આવતું છે નાઉ નું ધેન થાય, ટુડે નું ધેન થાય. તો આવા બધા ઘણા પરિવર્તનો છે, બરાબર? તો એ પણ આપણે જોવાના હોય છે, બરાબર? એનું ધ્યાન રાખવાનું છે. હવે આ છેલ્લું વાક્ય છે, they said alas he is dead. બરાબર? હવે alas ની વાત કરી છે તે આ દુઃખની વાત કરે, દુઃખ alas, બરાબર? દુઃખની વાત કરે છે અને વાક્ય ભઈ આ ઉદ્ગાર છે. જો ઉદ્ગાર ચિહ્ન કરેલું છે, ઉદ્ગાર વાક્ય છે. હવે ઉદ્ગાર વાક્યનો ઇનડાયરેક્ટ સ્પીચમાં ટર્ન કરો ને એટલે કોઈ દિવસ ભાઈ તમારે આસ્કડ ના આવે, ટોલ્ડે ના આવે, બરાબર? આસ્કડ લખ્યું એ ના આવે, ધ્યાન રાખો. એટલે બાકી શું રહ્યું ભાઈ? એક્સક્લેમ્ડ. જુઓ ઉદ્ગાર વાક્યમાં એક્સક્લેમ્ડ મુકાય, બરાબર? એટલે લખ્યું they exclaimed sadly. બહુ સહેલો સવાલ છે, એક્સક્લેમ્ડ ઉપરથી જ ખબર પડી જાય. અને પાછું sadly લખ્યું. જો sadly કેમ લખ્યું? કારણ કે એલાસ આપ્યું છે, એલાસ દુઃખની વાત કરે, બરાબર? તો they exclaimed sadly that he was dead. He was dead. was કેમ કર્યું ભાઈ? કારણ કે is આપ્યું છે અને રિપોર્ટિંગ વર્બ ભૂતકાળમાં છે એટલે is નો was થઈ જાય, બરાબર? તો અહીંયા સાચો જવાબ છે ભાઈ શું? B. They exclaimed sadly that he was dead. So B is the right answer. Okay? તો અહીંયા આ રીતે આપણે આન્સર કરીશું. એટલે તમે સમજીને જો તૈયાર કરો ભાઈ તો બધું ઈઝી છે, બરાબર? પણ મહેનત કરે એના માટે મહેનત કરવી જ પડે. તમે બધું વાંચવા બેસો છો, 200 પ્રશ્નો તૈયાર કરો, 200 ના જવાબે જોઈ લો. જવાબ જોઈને શું કર્યું? કયો જવાબ કેમ આવ્યો એ ખબર હોવી જોઈએ. એનું રીઝન તમારે જાણવું જોઈએ. જેમ કે મેં અહીંયા હેઝ લખ્યું તો એના ઘણા બધા કારણો આપ્યા છે કેમ હેઝ લખાય. અહીંયા ઇઝ લખ્યું તો કેમ લખ્યું? આશરે થોડું લખ્યું છે, કારણ આપ્યું છે એટલે કારણ ખબર હોવી જોઈએ, બરાબર? આ જવાબ કેમ આવે એવો પ્રશ્ન કરો અને એનું જે કારણ છે એ તૈયાર કરો. તો પરીક્ષામાં શું શબ્દો ચેન્જ કરીને બીજી રીતે પૂછે તો પણ તમને આવડે, બરાબર? તો અહીંયા આપણે આ ટોપિક અહીંયા જે ખાલી જગ્યાઓ ટોટલ સોલ્વ થઈ ગઈ છે. હવે એટલે આપણે પૂર્ણ કરીશું, બરાબર?